श्री सहस्ता फण पार्श्वनाथ पब्लिक चैरिटेबल ट्रस्ट द्वारा संचालित श्री महावीर अन्न क्षेत्र भूख्या ने भोजन आपती संस्था छे। छेल्ला 23 वर्षथी आ संस्था खड़े पगे भूख्या ने भोजन आपवानी सेवाकीय प्रवृत्ति करी रही छे। ભૂતકાળમાં સુરતમાં પ્લેગ અને પૂર જેવી ઘણી કુદરતી આફતો આવી, પરંતુ સંસ્થાએ તેની સામે વધારે વેગથી સેવાકીય પ્રવૃત્તિ ચાલુ રાખી હતી. આજે સમગ્ર વિશ્વમાં કોરોના વાયરસથી થંભી ગયું છે અને સમગ્ર ભારત લોકડાઉન છે, ત્યારે સુરતનો કોઈ પણ મજૂર ગરીબ પરિવાર ભૂખ્યો ન રહે તેવા એકમાત્ર ઉદ્દેશ્યથી સંસ્થા કાર્યરત છે. લગભગ દૈનિક 8000 ફૂડ પેકેટ સમગ્ર સુરતમાં સેવાના હેતુથી જરૂરિયાતમંદ લોકોને પહોંચાડવામાં આવી રહ્યા છે. આવનાર સમયમાં કદાચ આ આંકડો વધીને ક્યાં સુધી પહોંચશે તેનો સંસ્થાને અંદાજ નથી, પરંતુ સંસ્થા તેના માટે તૈયાર છે. સુરતના અલગ અલગ બાર સેન્ટરો પરથી ભૂખ્યાની જઠરાગ્નિને શાંત કરવાનું કાર્ય સંસ્થા દ્વારા ચાલી રહ્યું છે. પરમાત્માની અસીમ કૃપાથી લોકડાઉનના સંપૂર્ણ સમયને પહોંચી વળવા સંસ્થા પાસે પૂરતો અનાજનો સ્ટોક છે અને સેવા કરવા માટેની ઉમદા ભાવના હૃદયમાં અકબંધ છે. જો કે સંસ્થાના આ સેવાભાવી કર્મમાં શહેરીજનોનો મદદરૂપ થવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. અભિષેકભાઈ શાહ મારો નામ છે અને આ સંસ્થાના અમે કાર્યકર્તાઓ છીએ. અત્યારના સમગ્ર સુરતના 12 સેન્ટરોને આપણે સેન્ટરો દ્વારા લગભગ રોજના 14000થી પણ વધારે અત્યારના ભૂખ્યાજનોની જઠર અગ્નિને શાંત કરવાનું એક ભગીરથ કાર્ય આ સંસ્થા દ્વારા થઈ રહ્યું છે. સરકારની સંપૂર્ણપણે મદદથી સરકારે આપણી સંસ્થાને હેલ્પલાઇન નંબર, એઝ અ ફૂડ હેલ્પલાઇન નંબર તરીકે સંસ્થાને જાહેર કર્યું છે. એક જ સંસ્થા માટે ગૌરવવંતી વાત છે અને આ સંસ્થા દ્વારા સુરતનો કોઈ પણ વ્યક્તિ ભૂખો ન રહે એવો એક મજબૂત સંકલ્પ સાથે આ સંસ્થા કાર્ય અત્યારે કરી રહી છે. અત્યારના આપણે આ સંસ્થા દ્વારા પાંડેસરા, એની આગળ ભેસ્તાન, આ બાજુ ડિંડોલી, અડાજણ, રાંદેર, પછી વરાછા, બોમ્બે માર્કેટ, એની સામે બોમ્બે માર્કેટ, એસએમસી વગેરે લગભગ સુરતના ચારે ખૂણાને આપણે કવર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને લગભગ દરેક જગ્યાએ આ ભોજન પહોંચી રહ્યું છે. હું, મારું નામ લહેરુભાઈ ચાવાલા. કઈ સંસ્થા છે, તમે કઈ પ્રકારની સેવા આપી રહ્યા છો? સંસ્થા પરમ પૂજ્ય આચાર્ય સમ ચંદ્રશેખરજી મહારાજ સાહેબ પ્રેરિત શ્રી સહસ્ત્રપણા પાર્શ્વનાથ ચેરિટેબલ ટ્રસ્ટ મહાવીર અન્ન ક્ષેત્ર. કોરોના વાયરસને અનુલક્ષીને અમે લોકોએ એક જ વસ્તુ રાખી છે અત્યારે, કે ભૂખ્યાજનને ભોજન કેવી રીતે પહોંચાડવું, અને તે માટે આખા સુરતને આવરી અને વ્યવસ્થા ગોઠવેલી છે. હાલમાં વ્યવસ્થાની અંદર આજ કાલ સુધી 13600 માણસ જમી ચૂક્યું હતું અને આજે 15000ની ઉપર આંક જઈ શકશે તેવી અમારી ગણતરી છે. જમવાની અંદર પૌષ્ટિક ખીચડી સાથે એક સબ્જી અને કેળું, આટલી ચીજ અમે આપીએ છીએ. શહેરની જનતાને સંદેશો અમારો એ છે કે સરકાર જે પ્રમાણે નીતિ નિયમનું પાલન કરવાનું કહે તે પ્રમાણે કરો અને સરકારે જ આપને બધી જરૂરિયાતની વસ્તુ પહોંચાડશે.